સ્પેશિયલ ગેસ્ટ જે આપણી સાથે જોડાઈ રહ્યા છે તાહિર બાદશાહ, ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડના આપણી સાથે જોડાઈ ગયા છે. તાહિર, વેરી ગુડ આફ્ટરનૂન. અને જે રીતના અત્યારના માર્કેટમાં આપણે રિકવરી જોઈ રહ્યા છીએ, સવારનું સેશન અલગ હતું, અત્યારના આપણે જોઈ રહ્યા છીએ, ને એની વિચ વેઝ જે આ વોર, જીઓપોલિટિકલ ટેન્શન્સ આપણે જે જોઈ રહ્યા છીએ, કઈ રીતના તમે માર્કેટની મૂવમેન્ટ જોઈ રહ્યા છો? સો હવે આપણે જે સ્ટ્રેન્થ આપણે માર્કેટમાં જોઈ છે ફોર ધ લાસ્ટ ઓલમોસ્ટ 12-15 odd months, and we have seen a situation where markets have done very well, and as a result of that, market valuations have moved higher. હાલાકી they've been earnings નો બી સારો સપોર્ટ રહ્યો છે, અને fundamentals of the companies and ground level पे जो આપણે ઇકોનોમીની સ્ટ્રેન્થ જે જોઈ રહ્યા છે, that is clearly very comforting. પણ સાથે સાથે વેલ્યુએશન્સ બી એના આપણે ઉપર જતા જોયા છે, અને as a result of that, our level of marketsમાં it is quite possible કે there will be some situations or some developments which can induce volatility in the market. અને આ geopolitics નું જો એક કારણ બન્યો છે, has been one of the factors જેનાથી ગયા 2-3 વીકના અંદર આપણે જોયું છે કે volatility થોડી વધી ગઈ છે. So I think we don't have a choice. Our level of the market એવું છે જ્યાં થોડું risk clearly વધારે risk controlના ઉપર વધારે ધ્યાન લાવવાની જરૂરત છે from our investment perspective or from a fund management perspective. So we don't have a choice but to be a little cautious. આ બધા factors જે શાયદ momentary હોઈ શકે, they may not be lasting very long. હવે આપણે last ઓક્ટોબરમાં બી જ્યારે geopolitical problem થયેલો in the Middle East, ત્યારે બી આપણે જોયેલું કે for a couple of weeks આપણે એનો અસર જોયો હતો, અને પછી once again the market starts to absorb that અને ફોકસ પાછો ફંડામેન્ટલ્સ પર આવી જાય છે. આપણે રશિયા યુક્રેનના ટાઈમ પર બી 2022માં જોયેલું. હાલાકી એ ટાઈમ પર જરા થોડું એક્સટેન્ડેડ પીરિયડ ઓફ ફિયર અને વોલેટિલિટી હતી, પણ એના સાથે બીજા કારણો બી હતા. તો આઈ થિંક આ જીઓપોલિટિકલનો એક જે મેટર છે એ થોડું નોર્મલી once in a while it comes to trouble, પણ એનો ઇમ્પેક્ટ નોર્મલી એમ જોવા મળ્યું છે કે એનો ઇમ્પેક્ટ લિમિટેડ હોય છે, એન્ડ ફોર અ લિમિટેડ પીરિયડ ઓફ ટાઈમ, અનલેસ એવું એક સિચ્યુએશન બની જાય કે બીકોઝ ઓફ ધ વોર there is a significant impact on the economies around the world, તો પછી એની દિશા અલગ થઈ જાય છે. પણ otherwise normally it is a problem which is transient, અને we don't have a choice but we have to take it in our stride. પણ જો બીજી બાજુ આપણે જોઈએ તો ઇટ ડઝ ગીવ ઓપોર્ચ્યુનિટીઝ ઓલ્સો ઇન્વેસ્ટર્સને, કે તમે સારા જો વેલ્યુએશનમાં તમને મળે તો તમે એન્ટ્રી કરી લો માર્કેટમાં. તો એવા કોઈ તમે એરિયાઝ જોઈ રહ્યા છો કે અત્યારના તમે એ ઓપોર્ચ્યુનિટી તમે લેશો ને એનો એડવાન્ટેજ તમે લેશો નિવેશ કરવા માટે? I think opportunity from a sector standpoint આપણે જોઈએ તો અમારે બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સર્વિસીસમાં આમ બી એક લેવલ ઓફ કમ્ફર્ટ રહ્યો છે ફોર ધ લાસ્ટ સમ ટાઈમ, કેમ કે વેલ્યુએશન્સ આમ બી થોડી કંટ્રોલમાં છે, અને વहाँ આપણે બહુ સ્ટ્રોંગ પરફોર્મન્સ બી જોયું નથી ફોર ધ લાસ્ટ 2-3 years. સો એક લેવલ ઓફ કમ્ફર્ટ અમે એક વેલ્યુ ઓપોર્ચ્યુનિટીના તરીકે બેન્કિંગના અંદર પર્ટિક્યુલરલી અમારો રુઝાન રહ્યો છે, અને વેલ્યુ ફંડ્સના અંદર અમે લોકો એને we have been taking that as an overweight position. હમણાં we are also global level પર જોવા જઈએ તો we are passing through that situation જ્યાં global economy ના directions are not fully clear, અને as a result of that IT companies are also underperforming, અને હાલાકી એ લોકોની ડિલિવરી બી થોડી વીક રહી છે, particularly for the large size companies. પણ એક ઓપોર્ચ્યુનિટી અમારે વहाँ બી ધીમે ધીમે જોવા મળી રહી છે, અને it might be some time, it might take 2-3 quarters, પણ વેલ્યુએશન્સ કમ્ફર્ટેબલ થઈ રહ્યા છે. તો આઈ થિંક એક that is the other place જ્યાં એક વેલ્યુ અપ્રોચ લઈને આપણે from a 12 to 18 month perspective થોડું કામ કરી શકીએ છીએ. The third place જે આપણે we think જ્યાં એક ઓપોર્ચ્યુનિટી, especially અગર માર્કેટમાં વોલેટિલિટી વધી જાય છે અને પ્રાઇસીસમાં થોડું કરેક્શન આવે છે, તો that is consumption, અને particularly mid to lower end consumption જ્યાં करीब ऑलमोस्ट 2-3 years से अपने अंडर परफॉर्मेंस जो रहा है, અને સ્ટ્રેન્થ वहाँ थोड़ी कम रही है, चाहे थोड़ा स्टेपल स्टॉक्स हो या थोड़ा कंज्यूमर ड्यूरेबल स्टॉक्स हो,
એ બધી એરિયાઝના અંદર બી અમે થોડી વીકનેસ જ્યારે બી દેખાય છે તો આઈ થિંક વી યુઝ ધેટ એઝ એન ઓપોર્ચ્યુનિટી. હમણાં ટ્રિગર્સ નથી દેખાઈ રહ્યા એ સેક્ટરના અંદર, પણ ઘણા લંબા ટાઈમથી અંડર પરફોર્મન્સ વहाँ भी દેખાઈ રહ્યું છે. તો આઈ થિંક અંડર સચ સર્કમસ્ટાન્સીસ અગર શાર્પ કરેક્શન વहाँ દેખાય તો ડેફિનેટલી એક ઓપોર્ચ્યુનિટી બને છે. અને દે આર ગ્રોથ સેક્ટર્સ ઓલ્સો. ફોર એક્ઝામ્પલ આ ઇન્ડસ્ટ્રીયલ્સ જે સ્પેસ છે જેમાં વી હેવ બીન વેરી કમ્ફર્ટેબલ અને ઇન્ડસ્ટ્રીયલ સાયકલ બી ફેવરેબલ રહી છે અને વેલ્યુએશન થોડા સ્ટ્રેચ છે. એટલે જ્યારે બી એક વેલ્યુએશનનો કમ્ફર્ટ મિલે છે કે વી સી અ ડ્રોપ ઓફ 5, 7, 10%, તો એક એન્ટ્રી પોઈન્ટ વहाँ भी हमारा सामने प्रस्तुत થઈને આવે છે, તો વી ટેક ફૂલ એડવાન્ટેજ. સો તમે કહ્યું બેન્કિંગ એઝ અ સેક્ટર તમને પણ ગમે છે. કયા તમે પોકેટ્સમાં વધારે બુલિશ છો અહીંયા? કયા વર્ટિકલ્સમાં તમે વધારે બુલિશ છો? તો બિટવીન બેન્કિંગ અને એનબીએફસીઝમાં ગણીએ તો બેન્કિંગ એઝ અ ફોર્મેટ ઇઝ બેટર. અને if you cut down the subsegments ગણવા જઈએ તો clearly as of now MSME segment જે છે that is something that we like. અને even secured loans, અગર secured loans એના અંદર especially અગર mortgage નું બી component છે તો that is also a subsegment that is preferable, જ્યાં થોડું regulatory headwinds બી થોડા કમ લાગી રહ્યા છે. But if the book is lot more unsecured and a personal વધારે અગર exposure છે તો then that is something that we want to be a little careful about. પણ normally most private banks અને ઘણી public banks ના અંદર બી we get a diversified portfolio. બહુ heaviness એક vertical ના અંદર normally નહીં મળતું. Unlike in case of NBFCs જ્યાં થોડું specialization વધારે હોય છે. So banksમાં વધારે we don't need to necessarily think significantly about what is the vertical in which they are present. વहाँ એ જોવું જરૂરી છે કે liability franchise કેટલી strong છે. અને especially in this current environment જ્યાં થોડું deposits ની આપણે થોડી deficit છે. So I think that is the more bigger focus area. And the ability to control non-performing assets at an activity. સર તમે કહ્યું કે આઈટીમાં હવે આપણે વિચારી શકીએ કે રોકાણ કરી શકીએ અને સાથે જે આઈટીના જે ઓફકોર્સ જે બી નંબર્સ આવ્યા છે અત્યારના મિક્સ આવ્યા છે, કારણ કે ઇન્ફોસિસની જે વાત કરીએ તો થોડા સબડ્યુડ આવ્યા છે અને ટીસીએસના એક સારા આવ્યા છે. પણ આઈટી એઝ અ સેક્ટર તમે કઈ રીતના જોઈ રહ્યા છો? બિકોઝ ઓફકોર્સ લાર્જ કેપ તો છે જ, પણ મિડ સ્પેસમાં પણ ઘણા બધા કાઉન્ટર્સ છે. અને સાથે જો આપણે ઓર્ડર બુક જોઈએ તો એક ફેન્ટાસ્ટિક ઓર્ડર બુક પણ છે. કઈ રીતના તમે અહીંયા બાયફર્કેટ કરશો જો તમારે રોકાણ કરવું હોય તો અહીંયા? So in the case of IT sector, एक barbell approach से हमें आगे આગળ વધીએ છીએ. અને પોર્ટફોલિયોના અંદર અમારું representation થોડી એવી કંપનીઝ બી છે આઈટી સેક્ટરના અંદર જ્યાં હમણાં આપણે ગ્રોથ વિઝિબિલિટી નથી અને એક્ઝિક્યુશન થોડું ચેલેન્જ છે. પણ એટલીસ્ટ ઇન ટર્મ્સ ઓફ બિઝનેસ વિઝિબિલિટી એન્ડ ડીલ વિઝિબિલિટી there is a decent amount of strength. અને વहाँ વેલ્યુએશન્સનું એક એડિશનલ કમ્ફર્ટ બી આપણે મળે છે. તો વેલ્યુ સ્ટ્રેટેજીસના અંદર અમે એ પાર્ટ ઓફ ધ બાર્બેલના અંદર થોડું વધારે ફોકસ કરીએ છીએ. અને ગ્રોથ સ્ટ્રેટેજીસ જ્યાં છે જેના અંદર આઈટી કંપનીઝનું એક જે બીજું સ્પેક્ટ્રમ છે perhaps in the mid cap space યા small cap space જ્યાં થોડું growth is not as weak, બલકે they are executing well અને they are able to find those niche opportunities in the market. અને એમાં થોડી ઘણી સ્પેશિયલાઇઝ આઈટી કંપનીઝ બી હમણાં in the last 2 years we have been able to identify which are specializing in specific verticals. તો અને જ્યાં એ લોકોનું એક niche બની ગયું છે and their ability to grow even in a tough environment has been proven. So I think those we are preferring for our growth strategies. So એક રીતે જોવા જઈએ તો we are using the current IT industry picture to exploit opportunities on both sides depending upon strategy નું જે mandate છે એના હિસાબે. અને at one aggregate level આમ જોવા જઈએ તો again a sector જ્યાં 2 વર્ષથી આપણે underperformance જોયું છે at some level
by and large, numbers are somewhat weak, and primarily because of the environment. And in specific cases, maybe also because of execution. પણ અગર એન્વાયરમેન્ટના અંદર આપણે એમ જોઈએ તો ગ્લોબલી હવે જે રિસેશનનું જે એક ડિસ્કશન હતું એ બાય એન્ડ લાર્જ ઇટ ઇઝ ગોન આઉટ ઓફ ધ વિન્ડો. 2023 ના અંદર there was a lot of discussion around કે યુએસમાં યા ડેવલપ માર્કેટ્સમાં રિસેશન થશે કે નહીં થાય. હવે એ ડિબેટ अब से अपने निकली गया है, and it is more about now being able to maintain growth અને growth નું જે આપણે stability જોઈ છે in the last 6 months or so, that is also giving some confidence. So I think it is a matter of time, અને environment આવતા અગર 2-3 ક્વાર્ટરના અંદર ઇમ્પ્રુવ થઈ જાય છે તો then મને લાગે છે કે a fresh round of excitement can come back for the IT stocks. કન્ઝમ્પશન વિચ ઇઝ એકદમ સ્ટ્રોંગ રન જોયો છે પોસ્ટ કોવિડ, અને હજી એક સ્ટિલ સ્ટ્રોંગર આપણે એક રન જોઈ શકીએ છીએ ધ વે આપણે જે હમણાં એન્વાયરમેન્ટ જોઈ રહ્યા છે, પછી કન્ઝમ્પશન હોય અથવા તો ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન હોય. કઈ રીતના તમે અહીંયા જોઈ રહ્યા છો, કયા તમે ઓપોર્ચ્યુનિટીઝ જોઈ રહ્યા છો, કયા વર્ટિકલ્સમાં તમે ઓપોર્ચ્યુનિટીઝ જોઈ રહ્યા છો? શું ઓટોમાં તમે જોશો, વ્હાઇટ ગુડ્સમાં જોશો, ટ્રાવેલ એન્ડ ટુરિઝમમાં જોશો, હોસ્પિટાલિટી સેક્ટર જોશો? ઘણા બધા વર્ટિકલ્સ છે, તો અહીંયા તમે ક્યાં નજર રાખી રહ્યા છો? તો લગભગ જે તમે સેક્ટર્સ મેન્શન કર્યા એમાં અમારું પ્રેઝન્સ છે, અને એક ઓવરરાઇડિંગ આના અંદર એક જે ટેમ્પલેટ અમે યુઝ કરી રહ્યા છીએ એમ છે કે ઘણી બધી કન્ઝમ્પશન રિલેટેડ કેટેગરીઝના અંદર બે કેરેક્ટરિસ્ટિક આપણે જોવા મળીએ છે કે વન ઇઝ દેટ મિડ ટુ હાઈ એન્ડ ઇન્કમ લેવલ્સના અંદર કન્ઝમ્પશનની બહુ વધારે ચેલેન્જ નથી. ગ્રોથ આમ બી થોડું રીઝનેબલી સ્ટ્રોંગ છે ફોર નાઉ ડિસેન્ટ પીરિયડ ઓફ ટાઈમ, ઓલમોસ્ટ 2 years આફ્ટર કોવિડ. અને ઓબ્વિયસલી થોડું પ્રેફરન્સ વધારે છે કેમ કે ગ્રોથ ઇઝ વિઝિબલ એન્ડ ઇટ ઇઝ ઓલરેડી વેરી સ્ટ્રોંગ. પણ જેમ મેં કહ્યું કે મતલબ there are certain other pockets, especially in the lower end of the income segment, low to mid-low end of the income segment, which has been challenged. અને challenge has been there ઘણો લંબા અરસાથી આપણે 2-2.5 વર્ષથી since COVID, and even prior to COVID or during COVID, we have been seeing challenge. So I think એક value opportunity ના રૂપમાં અમે એને વ્યૂ કરી રહ્યા છે કેમ કે હમણાં ટ્રિગર્સ નથી દેખાતા. ગ્રોથ બી ઇટ ઇઝ નોટ વેરી એક્સાઇટિંગ, બટ ટ્રિગર્સ કેન કમ. એ સેગમેન્ટના ઉપર ઇન્ફ્લેશનનો ગયા 12-18 મહિનાનો ભારી અસર રહ્યો છે. તો ઇન્ફ્લેશનનો થોડો અગર અસર અને ઇન્ટરેસ્ટ રેટ્સનો અસર અગર થોડો કમ થતો જાય છે in the next coming few months, તો એક ઓટોમેટિક એક ટેલવિન્ડ ડેવલપ થઈ શકે છે. પ્લસ આ સેગમેન્ટ ઓફ ધ માર્કેટ અને હાઉસહોલ્ડ ઇન્કમ સેગમેન્ટ એવી બી છે જે રૂરલ એરિયાઝના અંદર પર્ટિક્યુલરલી જ્યાં મોન્સૂન્સનું અને એગ્રીકલ્ચરનું પ્રભાવ વધારે હોય છે. તો આપણે ગયા 2 વર્ષના અંદર વી નોટ સીન અ વેરી સ્ટ્રોંગ મોન્સૂન આઈધર. હોપફુલી ધીસ યર જેમ ઇનિશિયલ પિક્ચર જે ઇમર્જ થઈ રહ્યું છે તો એમ લાગી રહ્યું છે કે વી માઇટ હેવ અ બેટર ક્વોલિટી મોન્સૂન. તો એક લેવલ પર આ એક સેગમેન્ટ છે જ્યાં we also again can think of some pockets where there can be a recovery. એના અંદર કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ આવે છે, થોડું ઘણું FMCG બી, there could be a few companies of that nature also which can come. Low end discretionary also is in that bracket. So high end is one and mid end, low end is another. The other way to cut it is કે કન્ઝમ્પશનના અંદર ઘણી બધી કેટેગરીઝ એવી છે જ્યાં પ્રીમિયમાઇઝેશન is something which is a very visible trend. So whether it is in retailing, whether it is in footwear, whether it is in automobiles, even in real estate, આમ જોવા જઈએ તો everybody wants to move up the ladder અને next level નો aspiration બની રહ્યું છે. તો aspirational products જ્યાં પ્રીમિયમાઇઝેશનનું થોડું બેનિફિટ વધારે મળી શકે છે and that can add to the growth. That is another way of trying to think about this sector. તો એવી રીતે અમારો એક અપ્રોચ રહ્યું છે આ સેક્ટરના અંદર in order to find opportunities.
રિયાલિટી અને ઓટો એ બે હું એક સેપરેટલી પણ ડિસ્કસ કરવા માંગીશ તમારી પાસે, કારણ કે અહીંયા રિયાલિટીની અગર જો આપણે સાયકલ જોઈએ તો એ લોંગેસ્ટ રહી છે ને હજી અહીંયા પણ આપણે એક સારી એવી મૂવમેન્ટ જોઈ રહ્યા છીએ. ને રિયાલિટી અને બિલ્ડિંગ મટીરિયલ્સની આખી આપણે જો સાયકલ જોઈએ તો, કારણ કે જે રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ રહ્યું છે, જે રીતે રેસિડેન્શિયલ પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે, તો સબોર્ડિનેટેડ જે એરિયાઝ છે એને પણ એક મોટો અપસ્વિંગ આપણે જોઈ રહ્યા છે. બીજી બાજુ ઓટો, જેમાં આપણે અપગ્રેડેશનની, તમે જેમ પ્રીમિયમાઇઝેશનની વાત કરી એ આપણે જોઈ રહ્યા છે. અને હવે ટુ વ્હીલર્સમાં પણ આપણે એક મૂવમેન્ટ જોઈ રહ્યા છીએ. જો મોન્સૂન સારું રહ્યું તો ટ્રેક્ટર્સમાં પણ મૂવમેન્ટ જોઈશું. પણ વેલ્યુએશન પોઈન્ટ ઓફ વ્યૂ આ બંને સેક્ટર્સમાં તમને આર યુ કમ્ફર્ટેબલ, તમને કમ્ફર્ટેબલ ઝોનમાં છો જો આપણે એન્ટ્રી કરવી હોય તો? ના, તો હું એમ નહીં કહું કે મતલબ એવરીથિંગ ઇઝ વેરી કમ્ફર્ટેબલ. જે કંપનીઝ ઇન ધ માર્કેટ દેર ઇઝ અ પ્રીમિયમ ઓન એક્ઝિક્યુશન. પછી કોઈ બી બિઝનેસ હોય, ચાહે એમના ઓટોઝ હોય યા રિયલ એસ્ટેટ હોય યા કન્ઝમ્પશન હોય યા ઇન્ડસ્ટ્રીયલ્સ હોય, જે માર્કેટનું હમણાં જે માઇન્ડસેટ છે ઇઝ દેટ જે કંપનીનું એક્ઝિક્યુશન સ્ટ્રોંગ છે, irrespective of the challenges in the sector, not only strong sectors but even weak sectors ના અંદર અગર કોઈ એવી કંપની છે જેનું એક્ઝિક્યુશન સ્ટ્રોંગ છે તો એને પ્રીમિયમ મળે છે વેલ્યુએશન ના અંદર ઇન ધ માર્કેટ ટુડે, whether it is in retailing, yeah, whether it is in industrials, yeah, whether it is even in a slow growing sector like IT. So that is there. You have to identify where is the execution strong and likely to continue to remain strong. તો પછી ઓટોઝ હોય યા રિયલ એસ્ટેટ હોય એના અંદર બી મતલબ વી મેક દેટ ડિફરન્શિએશન કે ઓકે sector is maybe not as strong, but this company is strong and એનું એક્ઝિક્યુશન સારું છે. And then other things also, for example in autos agar it is not only about the current trends but current trends in gasoline and diesel vehicles, પણ EV ની strategy શું છે and how does that likely to change the future of this company going forward. પછી EVs ટુ વ્હીલર ના હોય અંદર હોય, EVs ફોર વ્હીલર ના હોય યા થ્રી વ્હીલર્સ ના હોય. અને So I think we have to keep that also in mind while choosing and making the selection. તો ઓટો કંપનીના અંદર એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર થઈ જાય છે. સાથે સપોર્ટિંગ ઓટો એન્સિલરી અને ઓટો કોમ્પોનન્ટ્સમાં બી તમે નજર રાખશો, રાઈટ? જી, પણ એમાં ડ્રાઈવર્સ પછી ચેન્જ જી, થઈ right. જાય. કોમ્પોઝિશન કે ભાઈ ગ્લોબલ કોમ્પોનન્ટ કેટલું છે, ડોમેસ્ટિક માર્કેટનું એક્સપોઝર કેટલું છે, EVનું એક્સપોઝર કેટલું છે, નોન EV એક્સપોઝર કેટલું છે. તો આઈ થિંક એન્સિલરીઝના અંદર થોડું વધારે then we have to be a lot more careful about choosing the right configuration. So yeah, but we have exposure autos bhi છે ને auto ancillaries નું બી exposure છે in many of our જી જી, ઓકે. ઓન દેટ નોટ, તાહેર, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ.